હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે બનાવીશું એકદમ સ્ટ્રીટ સ્ટાઇલ ટેસ્ટી મગ પુલાવ. આ મગનો પુલાવ ગુજરાતના નડિયાદમાં ખૂબ જ ફેમસ છે અને એને ખાવા માટે લાઈન પણ લાગી જાય છે. આ એટલો ટેસ્ટી છે, વેજીટેબલથી ભરપૂર છે, તો એ હિસાબથી હેલ્ધી પણ છે. તમે જોઈ જ શકો છો, પરફેક્ટ મગ પુલાવ બન્યો છે. ચોખાનો એક એક દાણો છૂટો છૂટો છે. જો તમે પહેલાં ક્યારે આ મગ પુલાવ ના ખાધો હોય તો રેસીપી એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. તો ચલો એને કેવી રીતે બનાવવો એ જોઈ લઈએ. તો સૌથી પહેલાં આપણે ચોખા પલાળી દઈશું. તો એ માટે એક બાઉલમાં આપણે 1 કપ જેટલા બાસમતી ચોખા લઈ લઈશું. હવે આપણે એને થોડું થોડું પાણી ઉમેરીને હળવા હાથે મસળીને ધોઈ લેવાના છે. આ ચોખાને આપણે 2 થી 3 વખત ધોવાના છે. તો પાણી તમે જોઈ શકો છો એકદમ ગંદુ થઈ ગયું છે. તો હજી પણ હું પાણી બદલીને 2 થી 3 વખત આ ચોખાને ધોઈ લઈશ. અને મગ તો મેં 3-4 કલાક પહેલાં જ પલાળી દીધા છે. તો ચોખાને સરસ રીતે ધોયા પછી હવે આપણે એમાં ચોખા ડૂબે એટલું સાફ પીવાનું પાણી ઉમેરીશું અને 20 મિનિટ સુધી આ ચોખાને પલાળવા દઈશું. જો તમારી પાસે સમય વધારે હોય તો અડધો પોણો કલાક પલાળશો તો પણ ચાલશે. તો 20 મિનિટ પછી તમે જોઈ શકો છો ચોખા આપણા સરસ પલળી ગયા છે. જો તમે એક દાણો ચોખાનો લઈને આ રીતે તોડીને જુઓ તો 2 ભાગમાં તૂટી જશે. હવે ચોખા બાફવા માટે ગેસ ઉપર એક વાસણમાં મેં થોડું પાણી ગરમ કરવા મૂકી દીધું હતું. પાણી ગરમ થઈ જાય એટલે એમાં અડધી ચમચી જેટલું તેલ અને અડધી ચમચી જેટલો આપણે લીંબુનો રસ ઉમેરીશું. આ રીતે તેલ અને લીંબુનો રસ ઉમેરવાથી ચોખા આપણા એકબીજા સાથે ચોંટી નહીં જાય અને એકદમ છૂટા છૂટા રહેશે. 1 ચમચી જેટલું એમાં આપણે મીઠું ઉમેરી દઈએ અને હવે આપણે એની અંદર જે ચોખા પલાળીને રાખ્યા હતા એ ઉમેરવાના છે. તો ચોખાનું બધું જ પાણી મેં નિતારી લીધું છે. હવે આપણે એની અંદર ચોખા ઉમેરી દઈએ. આ ચોખાને આપણે 5 થી 6 મિનિટ મીડિયમ ફ્લેમ રાખીને બફાવા દેવાના છે. વધારે ઓવરકુક પણ નથી કરવાના અને એકદમ કાચા રહી જાય એ રીતના પણ નથી બાફવાના. બસ 80 થી 90% જેટલા ચોખા ચડે એટલા આપણે એને કૂક કરીશું. ચોખાને અહીંયા મીડિયમ ફ્લેમ પર 5 થી 6 મિનિટ કૂક કર્યા પછી હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તમે જોઈ શકો છો 80-90% જેટલા જ ચોખાને મેં ચડવા દીધા છે. જો તમે એક દાણો લઈને તોડીને જુઓ તો આરામથી એ તૂટી જાય છે. તો હવે આ ચોખાને આપણે એક મોટી ચાળણીની અંદર નિતારી લેવાના છે અને ચોખા આપણા એકદમ ગરમ છે તો આપણે થોડા એને ચમચીથી આ રીતે છૂટા કરીને પંખા નીચે રાખી દઈશું જેથી એ સરસ ઠંડા પડી જાય. હવે આપણે મગ બાફી લઈશું. તો એ માટે ગેસ ઉપર મેં એક કુકર ગરમ કરવા મૂકી દીધું છે. એમાં બસ આપણે અડધી ચમચી જેટલું તેલ ઉમેરીશું. વધારે તેલ નથી ઉમેરવાનું, બસ અડધી ચમચી જ લીધું છે. હવે એમાં 5 ચમચી હળદર ઉમેરીશું અને 1/4 કપ જેટલા કાચા મગને 4-5 કલાક પહેલાં મેં પલાળી દીધા હતા એ પાણી નિતારીને એડ કરીશું. 1/4 કપ એટલે કે 5 કપ કાચા મગ લીધા હતા એ પલળ્યા પછી અત્યારે અડધો કપ થઈ ગયા છે. સ્વાદ મુજબ એમાં આપણે મીઠું ઉમેરી દઈએ. હવે બધું જ આપણે બરાબર મિક્સ કરી લઈશું. તેલ, હળદર અને મીઠુંમાં આ મગને આપણે 1 મિનિટ માટે સાંતળી લેવાના છે. તરત પાણી નથી ઉમેરવાનું. 1 મિનિટ સાંતળાય એટલે આપણે એમાં 1/4 કપ જેટલું પાણી ઉમેરીશું. મગ આપણે એવી રીતના બાફવાના છે કે કાચા પણ ના રહેવા જોઈએ અને એનો એક એક દાણો પણ આપણને દેખાવો જોઈએ. તો પાણી અહીંયા મને થોડું ઓછું લાગે છે તો હું ફરીથી એમાં 1/4 કપ પાણી એડ કરું છું. અડધો કપ પલાળેલા મગમાં આપણે અડધો કપ પાણી ઉમેરવાનું છે અને 2 સીટી મીડિયમ ફ્લેમ પર લગાવીશું. તો 2 સીટી પછી આપણે કુકરનું ઢાંકણ ખોલી લેવાનું છું. તમે જોઈ જ શકો છો મગ આપણા સરસ બફાઈ ગયા છે. 2 સીટી પછી જે કુકરની વરાળ છે આપણે એની જાતે જ નીકળવા દેવાની છે. અને મગનો તમે દાણો જુઓ તો એકદમ છૂટો છૂટો છે, પણ એ ચડ્યા છે કે નહીં એ પણ હું તમને ચેક કરીને બતાવું. તો તમે જોઈ શકો છો આરામથી મગનો દાણો મેશ થાય છે, બિલકુલ પણ કાચા નથી. તો પુલાવ માટે આ જ રીતના આપણે મગ રાખવાના છે, જે છૂટા પણ હોય અને દાણો પણ આખો દેખાવો જોઈએ. હવે પુલાવ બનાવવા માટે ગેસ ઉપર એક કડાઈ મૂકીશું. એમાં 2 ટેબલસ્પૂન આપણે તેલ ઉમેરીશું. સાથે જ 2 ટેબલસ્પૂન આપણે એમાં બટર ઉમેરીશું. પુલાવ છે તો ઘી કે બટર એમાં ચોક્કસથી એડ કરવાનું છે, એનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો બટર અને તેલ આપણે બરાબર ગરમ થઈ જાય એટલે એની અંદર અડધી ચમચી જેટલું જીરું ઉમેરીશું. 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી હિંગ ઉમેરીશું. હવે એમાં આપણે ફ્રેશ વાટેલા આદુ, લસણ અને લીલા મરચાં ઉમેરીશું, જેની અંદર મેં 20 લસણની કળી, 3 તીખા લીલા મરચાં અને અડધા ઇંચનો આદુનો ટુકડો લીધો હતો અને ખાંડી દસ્તામાં વાટી લીધું છે. આ રીતે એકદમ ફ્રેશ યુઝ કરશો તો પુલાવનો ટેસ્ટ પણ સારો આવશે. તો ધીમા તાપે આદુ, લસણ, મરચાં 1 મિનિટ સાંતળવાના છે. 1 મિનિટ સંતળાઈ જાય એ પછી એમાં એક મોટી સાઇઝનો કાંદો આપણે બારીક ચોપ કરીને ઉમેરી દઈશું. અને આ કાંદાને આપણે એકદમ બ્રાઉન નથી થવા દેવાનો, બસ થોડો લાલ થાય ત્યાં સુધી 2 થી 3 મિનિટ આપણે સોફ્ટ થાય ત્યાં સુધી એને સાંતળીશું.
2 થી 3 મિનિટ પછી તમે જોશો તો કાંદા આપણા સોફ્ટ પણ થઈ ગયા છે અને થોડા લાલ પણ થઈ ગયા છે. તો હવે એમાં વેજીસ ઉમેરીશું, જેમાં 2 ટેબલસ્પૂન મેં ફ્રોઝન મકાઈના દાણા લીધા છે, અડધો કપ જેટલું ચોપ કરેલું કોબીસ, એક મીડિયમ સાઇઝનું કેપ્સિકમ ચોપ કરેલું, એક મીડિયમ સાઇઝનું ગાજર ચોપ કરેલું અને એક મીડિયમ સાઇઝનું ટામેટું ચોપ કરીને લીધું છે. બધી જ વસ્તુ બરાબર ધોઈને બારીક ચોપ કરીને લેવાની છે. અને જો તમારે આ સિવાય ફણસી, વટાણા કે બટાકા કંઈ પણ ઉમેરવું હોય તો બારીક સમારીને એડ કરી શકાય છે વટાણા સિવાય. તો બરાબર આપણે એમાં સ્વાદ મુજબ મીઠું ઉમેરી દઈશું અને બરાબર મિક્સ કરીને આપણે 3 થી 4 મિનિટ આ વેજીસને કૂક થવા દઈશું. અહીંયા 3-4 મિનિટ વેજીસને મેં કૂક થવા દીધા છે. હવે આપણે એની અંદર બાકીના જે સૂકા મસાલા ઉમેરવાના છે એ ઉમેરી દઈએ. તો સૂકા મસાલામાં 1 ચમચી આપણે કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું, જેથી પુલાવનો કલર સારો આવે. 1 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું. 1 ચમચી જેટલો આપણે કિચન કિંગ મસાલો ઉમેરીશું, જે અહીંયા મેં એવરેસ્ટનો લીધો છે. 1 ચમચી જેટલો આપણે એમાં લીંબુનો રસ ઉમેરી દઈએ. હવે આપણે એની અંદર એડ કરવાની છે લસણની ચટણી. તો 2 ટેબલસ્પૂન જેટલી આપણે લસણની ચટણી ઉમેરીશું, જે આપણે ચાટ બનાવવામાં યુઝ કરીએ છીએ આ એ જ લસણની ચટણી છે. આ ચટણી આ પુલાવમાં ચોક્કસથી એડ કરવાની છે. સ્ટ્રીટ સ્ટાઇલમાં પણ આ જ્યારે પુલાવ બનાવે છે તો આ ચટણી એમાં ચોક્કસથી એડ કરે છે. તો બરાબર મિક્સ કરીને ફરીથી 2 મિનિટ આપણે વેજીસને કૂક થવા દઈશું. 2 મિનિટ અહીંયા મસાલા ઉમેર્યા પછી વેજીસને મેં કૂક કર્યા છે. હવે આપણે જે ચોખા બાફીને રાખ્યા હતા એ એની અંદર એડ કરી દઈશું. તમે જોઈ શકો છો એક એક દાણો ચોખાનો છૂટો છે. જે આપણે મગ બાફીને રાખ્યા હતા એ પણ એમાં એડ કરી દઈએ. હવે બધું જ આપણે હળવા ચમચાથી મિક્સ કરી લેવાનું છે, જેથી આપણા ચોખા તૂટી ના જાય. આની અંદર આપણે વેજીસ સારી એવી માત્રામાં એડ કર્યા છે, જેનાથી આ પુલાવનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. વેજીટેબલ ઉમેરવામાં બિલકુલ પણ કંજૂસી નથી કરવાની. તો બરાબર ચોખાને મિક્સ કરી લીધા પછી હવે આપણે છેલ્લે એની અંદર 3 ટેબલસ્પૂન જેટલા ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરી દઈએ અને ફરીથી એને હળવા ચમચાથી મિક્સ કરી લઈશું. આ આપણો નડિયાદનો ફેમસ ટેસ્ટી હેલ્ધી એવો સ્ટ્રીટ સ્ટાઇલ મગ પુલાવ રેડી છે. તો પુલાવને હવે આપણે સર્વ કરી લઈએ. ગરમા ગરમ આ મગ પુલાવને તમે ગુજરાતી ખાટી મીઠી કઢી સાથે સર્વ કરી શકો છો. એકદમ ટેસ્ટી લાગે છે. અને આનાથી પહેલાં પણ મેં ઘણી બધી વેરાયટીના પુલાવ અને બિરયાનીની રેસીપી ચેનલ ઉપર બતાવેલી છે. એ બધાની જ લિંક હું આ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, જેથી જો તમારે કોઈ એમાંથી રેસીપી જોવી હોય તો પણ તમે જોઈ શકો. બિલકુલ સ્ટ્રીટ સ્ટાઇલ આ મગ પુલાવ આપણે રેડી કર્યો છે, જે આણંદ અને નડિયાદમાં ખૂબ જ ફેમસ છે. તો રેસીપી પસંદ આવે તો ચોક્કસથી ટ્રાય કરજો. ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ કરવાનું બિલકુલ ના ભૂલતા.